वेरी गुड मॉर्निंग फ्रेंड्स, श्रीमती एलएस बंगाणी कन्या विद्यालय संचालित अपने यूट्यूब चैनल में हूँ किरण भाई गोहिल आपनो स्वागत करू छू। गई काले आपणे चालू वर्तमान काल विषय थोड़ी माहिती मेळवी हती, द कंटीन्यूअस प्रेजेंट टेन्स, एने आपणे झड़पथी रिवाइज करी लईए। चालू वर्तमान काल एटले जे क्रिया हालना समयमां शुरू छे તે દર્શાવવા માટે વપરાતો કાળ। દાખલા તરીકે હું અત્યારે બોલી રહ્યો છું તો મારી ક્રિયા શરૂ છે બોલવાની, હું અત્યારે તમને ભણાવી રહ્યો છું તો મારી ક્રિયા ભણાવવાની પણ શરૂ છે, તમારી પણ ક્રિયા અત્યારે શરૂ છે સાંભળવાની સમજવાની, તો કેટલાક લખતા છે એટલે જ્યારે વાક્યને ગુજરાતી કરીએ ત્યારે રહ્યો છે રહી છે જેવો અર્થ નીકળે એટલે સમજવાનું એ ચાલુ વર્તમાન चालू वर्तमान काल व्याख्या बाद टू बी रूपों विषे समझी के भाई टू बी रूपों क्या है, तो एम इज अने आर अने તેની સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે છે। ક્રિયાપદની પાછળ આઈએનજી પ્રત્યય નહીં હોય તો વાક્ય ચાલુ કાળનું બનશે નહીં। તો જો અહીંયા આપણે હવે ત્યાંથી આગળ શીખવાનું છે કે ચાલુ વર્તમાન કાળમાં આપણે ગઈકાલે માત્ર અને માત્ર વિધાન વાક્યની રચના શીખ્યા, તો વિધાન વાક્યની રચના શું છે, કર્તા પછી ટુ બી ના રૂપ એટલે કે એમ ઇઝ આર, પછી ક્રિયાપદની પાછળ આઈએનજી વાળો પ્રત્યય, કર્મ અને અન્ય શબ્દ। હવે આજે આપણે નકારની વાક્ય રચના શીખવાની છે, તો નકારની વાક્ય રચનામાં માત્ર નોટ શબ્દનો જ ઉમેરો કરવાનો છે, યોગ્ય સ્થાન એને આપવાનું છે, બાકીની વિધાન વાક્યની જે રચના છે એ એમને આવે છે। તો શું છે વિધાનની રચના, સોરી નકાર વાક્યની રચના, તો જો ચાલો વર્તમાન કાળમાં નકાર વિધાનની રચના, તો કે ભાઈ કોઈ પણ વાક્યની શરૂઆત હંમેશા કર્તાથી થશે, પછી એમ ઇઝ અથવા તો આર કર્તા પ્રમાણે હોવું પડે, ત્યારબાદ નોટ શબ્દ તમે નહીં મૂકો તો વાક્ય નકાર બનશે નહીં। પછી છે વી આઈએનજી, વી આઈએનજી નો અર્થ શું થાય, તો વી ઇઝ ઇક્વલ ટુ વર્બ થાય, અને વર્બ એટલે તમને ખબર છે ક્રિયાપદ, તો ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મેં અહીંયા ટૂંકમાં દર્શાવ્યું છે, કર્મ અને અન્ય શબ્દ। હવે તમને ખ્યાલ જશે કામ સાપનો અર્થ શું થયો, કે આ શબ્દ હોય પણ ન પણ હોય, બરાબર છે। ઉદાહરણ જોઈએ, આઈ એમ રીડિંગ એ નોવેલ, નોવેલ એટલે નવલકથા, હું અત્યારે નવલકથા વાંચી રહ્યો છું, મારે આ વાક્યની અંદર આ જો વિધાન વાક્યની રચના છે, આ શું છે વિધાન વાક્યની રચના છે, આ આઈ શું છે કર્તા, આ એમ શું આવ્યું ટુ બી નું રૂપ આવ્યું, પછી આ શું આવ્યું આઈએનજી વાળું એટલે કે ક્રિયાપદ આવ્યું આઈએનજી વાળું સ્વરૂપ, પછી અ નોવેલ આ આખો શબ્દ શું છે કર્મ, અન્ય શબ્દ આપ્યો નથી। હવે આ વાક્ય રચનામાં મારે આ નકારની વાક્ય રચનાનો ઉમેરો કરવો છે, તો મારે નોટ શબ્દને ક્યાં મૂકવાનું છે, તો કે ભાઈ ટુ બી ના રૂપ પછી નોટ મૂકો એટલે વિધાન નકાર બની જાય, આઈ એમ નોટ રીડિંગ એ નોવેલ, હું નવલકથા વાંચી રહ્યો નથી। ઉદાહરણ નંબર 2, મહેશ ઇઝ ક્લાઇમ્બિંગ એ ટ્રી, મહેશ વૃક્ષ ઉપર ચડી રહ્યો છે, ક્યાં ચડી રહ્યો છે વૃક્ષ ઉપર, નકાર કર્યો છે તો શું કરવાનું છે, ટુ બી ના રૂપ પછી નોટ મૂકો એટલે તમારે નકારની વાત કરી છે, તો શું થાય મહેશ ઇઝ નોટ ક્લાઇમ્બિંગ એ ટ્રી, મહેશ વૃક્ષ ઉપર ચડી રહ્યો। કદાચ તમે ગઈકાલે આવતીકાલે જે લેક્ચર સમજ્યા પછી ગ્રામરમાંથી એક્સરસાઇઝ સોલ્વ કરતા હશો, તો આવી આ જગ્યાઓનો સામનો પણ તમે કર્યો હશે કે એક જ વાક્યની અંદર બબે ખાલી જગ્યા આવે તો શું કરવું, એટલા માટે મેં અહીંયા ત્રીજું ઉદાહરણ પણ લીધું છે, જુઓ રાધા ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા ઓન ધ સ્ટેજ, કૌંસમાં ક્રિયાપદ આપ્યું છે ડાન્સ, હવે ચાલુ વર્તમાન કાળનું વિધાન છે આપણને અહીંયા માત્ર ક્રિયાપદ જ આપશે, તો ઘણા વિદ્યાર્થીઓના જવાબમાં પહેલી કલિયામાં જવાબ લખશે, બીજી કલિયામાં કઈ નહીં લખે, તો ઘણા કલિયા ખાલી આજે છે ખાલી જગ્યામાં કઈ નહીં લખે અહીંયા જવાબ લખશે, તો ઘણા એવું કરશે
કે આમાં ટુ શબ્દ છે ને એ અહીંયા આવશે અને ડાન્સ શબ્દ અહીંયા આવશે એવું નથી કરવાનું આ વાક્ય રચના તમારે યાદ રાખવાની છે રાધા એટલે શું થાય ત્રીજો પુરુષ એકવચન સી સી ની સાથે ટુ બી નો રૂપ કયો આવશે તો કે ભાઈ ઇઝ આવે એટલે અહીંયા ટુ બી નો રૂપ મૂકવું પડશે ઇઝ નકાર દર્શક શબ્દ છે એટલે નોટ આપણને આટલું જ છે તો હવે ક્રિયાપદ જે એકો છે એનો ઉપયોગ કરીશું dancing radha is not dancing on the stage radha stage ઉપર નાચી રહી નથી વિદ્યાર્થી મિત્રો ફરીથી અહીંયા એક વાત મારે તમને જણાવવું થયું કયો કે ભાઈ ડાન્સ ના સ્પેલિંગ માં આપણે ing પ્રત્યય લગાડતી વખત ના નિયમો નો ઉપયોગ કરીએ તો નિયમ પણ તમને યાદ હશે કે ક્રિયાપદ નો અંતિમ અક્ષર જ્યારે e હોય તો ing પ્રત્યય લગાડતી વખતે e ને દૂર કરવાનું છે એટલા માટે જો મેં નાચના સ્પેલિંગમાંથી ઈ દૂર કરી અને આઈ જે પ્રત્યય લગાડ્યું છે રાધા ઇઝ નોટ ડાન્સિંગ ઓન ધ સ્ટેજ આગળ સ્ટુડન્ટ્સ ખાલી ગયા નોટ એક્ઝામ કૌંસમાં છે ગિવ વિદ્યાર્થીઓ ખાલી ગયા નોટ એક્ઝામ તમે સમજી ગયા હશો કે અહીંયા નોટ શબ્દ આવ્યો એટલે નકારની વાક્ય રચના થઈ ચાલો વર્તમાન ભાગ છે સ્ટુડન્ટ્સ ની પાછળ એસ પ્રત્યય છે એટલે બહુવચન કહેવાય અને બહુવચન માં ટુ બી નો રૂપ મૂકાય છોકરાઓ પરીક્ષા આપી રહ્યા નથી રમેશ ઇઝ બાઈંગ વેજીટેબલ્સ રમેશ વેજીટેબલ શાકભાજી ખરીદી રહ્યો છે અને મારે નકાર કરવું છે જો પરીક્ષાની અંદર આવું પણ પૂછે મેક ઇટ નેગેટિવ એટલે કે નકાર વિધાન કરાવો તો નકાર વિધાન કેમ બનશે તો કે જો અહીંયા લખ્યું છે રમેશ ઇઝ નોટ બાઈંગ વેજીટેબલ્સ વચ્ચે શું મૂક્યું ટુ બીના રૂપ છે એનો રે નોટ હવે આ તમે સમજી ગયા હવે એની પછીનું જે છે એ પ્રશ્નાર્થ વિધાનની રચના ચાલુ વર્તમાન કાળમાં પ્રશ્નાર્થ વિધાનની રચના શું થાય તો કે ભાઈ કાઈ નથી વાક્યની અંદર આપેલા ટુ બીના રૂપો છે અને શરૂઆતમાં મૂકો શરૂઆતમાં મૂક્યા પછી કરતા આઈ જે ક્રિયાપદ પરમ અન્ય શબ્દ અને પ્રશ્નચિહ્નની નિશાની એના ઉદાહરણ જોઈએ ધે આર વિઝિટિંગ માઉન્ટ આબુ આ એમ ટી નો અર્થ શું થાય છે માઉન્ટ આબુ માઉન્ટ ને ટૂંકમાં લખવાની પદ્ધતિ તેઓ માઉન્ટ આબુની મુલાકાત લઈ રહ્યા છે પ્રશ્નાર્થ કરવો હોય તો શું કરવાનું છે તો કે ભાઈ આ ટુ બી ના રૂપો છે એ આગળ લેવાનું તો વાક્યમાં કયો ટુ બી નો રૂપ આપ્યું છે તો કે અહીંયા આ રહ્યો છે એટલે વાક્યની શરૂઆતમાં આ મૂકી દઈશું પછી કરતા તો કરતા અહીંયા દે છે ભાઈ આવી છે તે બાકીનું આખું વિધાન એમ એમ જુઓ આટલો જ ફેરફાર કરીશું શરૂઆતના બે શબ્દોને પરસ્પર અદલા બદલી કરવાની છે પેલો હોય બી છે ને બીજું હોય પેલો આવશે આ રીતે વિઝિટિંગ માઉન્ટ આબુ શું તેઓ માઉન્ટ આબુ ની મુલાકાત લઈ રહ્યા છે ઉદાહરણ નંબર 2 મિસ્ટર દવે ઇઝ ટોકિંગ વિથ ફેમિલી શ્રીમાન દવે પરિવાર સાથે વાતચીત કરી રહ્યા છે પ્રશ્નાર્થ કરવું હોય તો ઇઝ વાક્ય શરૂઆતમાં મિસ્ટર દવે પાછળ બાકી વાક્ય વિધાન એમ નું એમ પણ વાક્ય પૂરું થાય ત્યારે આ પ્રશ્નાર્થ ની નિશાની મૂકવી જવાબમાં છે જ નહીં બરોબર તો હવે વિચારવાનું છે કે યુ સર્વનામ સાથે ટુ બી નો રૂપ કયો આવે તો કે ભાઈ આર આવશે પણ પ્રશ્નાર્થની નિશાની આપી છે વાક્યની પાછળ તો અહીંયા આર ને આગળ મૂકવું પડે આર આર યુ ખાલી જગ્યા કૌંસમાં ક્રિયાપદ ટેક આપ્યું છે તો ટેક નું ટેકિંગ કરવું પડશે નિયમ પ્રમાણે ઈને દૂર કરવું પડશે અને ટેકિંગ આર યુ ટેકિંગ યોર મેડિસિન સુ તમે તમારી દવા લીધી તો લઈ રહ્યા છો ચોથું ઉદાહરણ
खाली गया ही नॉट खाली गया हूं प्रश्नार्थ नकार था जो प्रश्नार्थ था तो छे निसर्ग को खबर पड़े पर नकार का शब्द नॉट है आयो छे आओ पण विधान आवे तो એમાં જરાય આપણે મૂંઝાવાની કે ગભરાવાની જરૂર નથી એની સાથે તો કે ભાઈ ટુ બી નું રૂપ ઇઝ વપરાય ઇઝ હી નોટ ક્રિયાપદ શું છે કમ નિયમ પ્રમાણે ઈ દૂર કરી અને આઈજી પ્રત્યય લગાડવાનું છે ઇઝ હી નોટ કમિંગ હોમ શું તે ઘરે નથી આવી રહ્યો તો આ આપણો ચાલુ વર્તમાન કાળ હતો હવે પરીક્ષાની અંદર આપણે કાળ ઓળખવા शब्दों જે તમને કાળ ઓળખવામાં મદદરૂપ થશે તો એવા શબ્દો દરેક કાળની અંદર તમારે પાકા કરવા ફરજિયાત પડશે તો જ તમે કાળ ઓળખી શકશો હવે ઘણા અહીંયા 10 દેખા છે આ 10 નથી આ L છે બરોબર છે બીજી એબીસીડીનો L છે અને આનો ઉચ્ચાર શું થાય લો આનો ઉચ્ચાર થાય છે લો બરોબર સ્પેલિંગ એ જોઈ લેજો ઉચ્ચાર પણ સાંભળી લેજો આ લો નો અર્થ થાય છે જુઓ તો ખરા બરોબર જુઓ તો ખરા એટલે કોઈ ક્રિયા કરતા હોય અને અચાનક આપણું ધ્યાન જાય અને આપણે કેવું હોય ત્યારે વિદ્યાર્થી મોટા કદના માણસો આવો એટલે જુઓ તો ખરા આ શું કરી રહ્યો છે બરોબર તો લો શબ્દનો અર્થ થાય છે જુઓ તો ખરા પછી છે લુક લુક નો અર્થ તમને ખબર જ છે જોવાનો સંદર્ભ છે સીનો અર્થણી થાય છે જો હિયર એટલે સાંભળવું લિસન અર્થ પણ એ થાય છે સાંભળવું સ્ટોપ શબ્દનો અર્થ શું થાય તો કે સ્ટોપ નો અર્થ થાય ઊભા રહેવું ઊભા રહો થોભો બરોબર છે રન રન શબ્દનો અર્થ તમને ખબર જ છે દોડવું વોચ નો અર્થ પણ થાય જોવું નાવ નો અર્થ થાય હવે અથવા તો અત્યારે અને આ એક શબ્દ ફરીથી તમારા માટે નવો આવ્યો છે અહીંયા પણ મેં 10 નથી લખ્યા આનો ઉચ્ચાર છે જે મેં અહીંયા તમને લખી આપ્યો છે લો એન્ડ બીહોલ્ડ આનો ઉચ્ચાર શું થાય લો એન્ડ બીહોલ્ડ જેનો અર્થ પણ આ જ થાય છે જુઓ તો ખરા તો ખરા વિદ્યાર્થી મિત્રો આ પદ્ધતિએ જો તમે આ શબ્દો યાદ રાખશો તો તમને ઝડપથી યાદ રહી જશે લો લુક્સી હિયર ઇઝ અ સ્ટોપ રન વોચ નાવ લો એન્ડ બીહોલ્ડ બરોબર છે આ જ્યારે વાક્યની શરૂઆતમાં તમે જોશો કે વાક્યમાં ગમે ત્યાં જોશો એટલે સમજવાનું કે આ વિધાન ચાલુ વર્તમાન કાળનું જ હશે હું તમને એક બે ઉદાહરણ જ વધારે નહીં સમય લો તમારો એક ઉદાહરણ જોઈએ આપણે રન રોબર્ટ ખાલી જગ્યા કૌંસમાં આપણને આપે છે ટુ કમ તો ચાલો હવે તમને પરીક્ષાની અંદર આવા વિધાન આવે અને એમ કહે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો તમે તમે શું લખો તો અહીંયા કાળ લખવો પડશે જો વાક્યની શરૂઆતમાં રન શબ્દ આવ્યો છે જે આપણે અહીંયા લખ્યો છે આ રન ક્યાં કામમાં આવે છે કે ભાઈ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સમાં તો અહીંયા જવાબ શું આવશે આને ધ્યાનમાં રાખીને તમારે વિચારવાનું છે રોબર્સ એટલે કે એસ પ્રત્યય લાગ્યો છે રોબર્સ નો અર્થ થાય લૂંટા ડાકુ બરોબર છે તો એસ પ્રત્યય એટલે બહુવચન થાય આર આવશે કમ નું આઈજી વાળો રો ઈ દૂર કરે આઈજી પ્રત્યય તમારો જવાબ થઈ ગયો ભાગો રોબર્સ એટલે કે લૂંટારાઓ આવી રહ્યા છે બરોબર અહીંયા આવેલા દરેક શબ્દો હંમેશા યાદ રાખજો વાક્યની શરૂઆતમાં જ હશે માત્ર આ એક જ શબ્દ છે નામ કે જે વાક્યની શરૂઆતમાં પણ આવે વાક્યના અંતે છેડે પણ આવી શકે આઈ એમ ગોઈંગ નાઉ હવે હું જઈ રહ્યો છું તો નાઉ શબ્દ વાક્યની અંતે આવ્યો
પણ એટલે પહેલા પણ કહું છું નાઉ આઈ એમ ગોઈંગ હવે હું જઈ રહ્યો છું તો આ બધા જ શબ્દો છે જે વાક્યની શરૂઆતમાં જ આવશે જેમ અહીંયા મેં તમને દર્શાવ્યું એક નાઉ જેવું છે કે જે શરૂઆતમાં આવે અને વાક્ય પૂરું થઈ ત્યારે છેવટે પણ આવી શકે છે તો વિદ્યાર્થી મિત્રો આજનો લેક્ચર આપણે અહીં પૂરો કરીએ છીએ હવે પછીના લેક્ચરમાં આપણે નવા ગ્રામરના ટોપિક સાથે ફરીથી ઉપસ્થિત થઈશું હું આશા રાખું છું કે તમને આજનો લેક્ચર પસંદ પડ્યો હશે સમજાયો હશે નમસ્તે